भरूच खाते रामनवमी दबदबाभेर उजवणी कराई हती। रामनवमीना भव्य बाइक रेली योजाई हती। रामनवमी महोत्सवने लईने तवराथी जनोर सुधी बाइक रेली योजाई हती। આજે રામ જન્મોત્સવને લઈને તવરાથી જનોર સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું। જે રેલીનું આજે નવા તવરા બસ સ્ટોપ પાસેથી જાડેશ્વર રામ જાનકી આશ્રમ મહંત દ્વારા રેલીની લીલી ઝંડી બતાવીને રેલીને પ્રસ્થાન કરી હતી। આજે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનનો જન્મોત્સવને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં જન્મોત્સવની વિવિધ સ્થળો પર ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચની પૂર્વપતિ ઉપર આવેલા તવરાથી જનોર સુધી જય બજરંગ દળના યુવકો દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તવરા, નવા તવરા, જૂના તવરા, ખરોડ, શુકલતીર્થ, મંગલેશ્વર, નિકોરા, અંગારેશ્વર, ધર્મસારા, સિઘોડ, કરમાલી થઈ અંતે કરજણ ગામમાં આરતીનું કરી રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને સમગ્ર વિસ્તારમાં જય શ્રી રામ ના નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો। આપ સૌને જય શ્રી રામ। હિન્દુ સમગ્ર ભારતભરના હિન્દુ સમાજને ભગવાન શ્રી રામ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ। વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા દર વર્ષે ભરૂચ જિલ્લાના શુકલતીર્થ પ્રખંડની અંદર ભગવાન રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળે છે અને આ વર્ષે પણ રંગે ચંગે ભગવાન શ્રી રામચંદ્રની જન્મોત્સવની શોભાયાત્રા અત્રે નવા તવરા બસ સ્ટેન્ડથી આ સ્વામીજી દ્વારા ઝંડી બતાવી અને પ્રસ્થાન કરવામાં આવે છે। હિન્દુ સમાજ ખૂબ જ ઉત્સાહથી અને ખાસ કરીને યુવાનો આ યાત્રામાં જોડાયા છે અને આવતા વર્ષે ખૂબ જ આનંદની વાત છે કે આવતા વર્ષે અયોધ્યાની અંદર ભગવાન રામલલા પણ વિરાજમાન થઈ જશે અને આવતા વર્ષે આના કરતાં પણ વધારે ઉત્સાહથી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જોડાશે। તો આ યાત્રામાં હિન્દુ સમાજને જોડાવવા વિનંતી છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી। સમગ્ર હિન્દુ સમાજને ફરી એક વખત ભગવાન રામના જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા। વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામ, જય શ્રી રામ।